जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज आप धोरण आठ ना कम्प्यूटर परिचय में ज्यादा बाकी है त्याँ कंटीन्यू करवाना छे। तो चलो शुरू करिए। कॉम्प्यूटर फायदा जीवन लगभग बधा क्षेत्रों में कॉम्प्यूटर उपयोग थाय छे। काम ने वधारे झड़पी अने वधारे चोकसाई थी करवा माटे ते मनुष्य ने मदद करे छे। क्षमता में कोई ज घटाड़ा वगर कॉम्प्यूटर सतत काम करी शके छे। वाँचवा लखवा चित्रों दौरवा संगीत सांभळवा चलचित्र जोवा अने बीजा घणा कामों माटे कॉम्प्यूटर उपयोग थाय छे। कॉम्प्यूटर आपणने केवी रीते उपयोगी थाय छे ते जोईए। पहेलुं छे उच्च कार्यक्षमता। वधु असरकारक रीते काम पर पाड़वामां कॉम्प्यूटर आपणने मदद करे छे। उदाहरण तरीके औद्योगिक एकमोमां मैनेजर तेमने जोईती चोक्कस माहिती झड़पथी मेळवी शके छे अने समस्याओ तथा तको पारखी शके छे। आथी तेमना आयोजन अने संचालनना कार्यो वधारे असरकारक बने छे। उत्तम सेवाओ। रेलवे अने विमानो माटे कॉम्प्यूटरना उपयोगथी आरक्षण सरळ बनी गयुं छे। बैंकोमां कॉम्प्यूटरनी मददथी खातेदारोना खाता वधु चोकसाईपूर्वक राखी शकाय छे अने तेमने झड़पी बैंकिंग सेवाओ आपी शकाय छे। ऑफिस होटल हॉस्पिटल जेवी जग्याओमां कॉम्प्यूटरना उपयोगथी लोकोने वधारे सारी सेवाओ मळी शके छे। शिक्षण। शाळा कॉलेजो अने शैक्षणिक संस्थाओमां कॉम्प्यूटरनो व्यापक उपयोग थाय छे। बधा ज विषयों शीखवा माटे विविध शैक्षणिक सॉफ्टवेर उपलब्ध छे। कॉम्प्यूटरनी मददथी शिक्षण सरळ अने झड़पी ज नहीं आनंददायक पण बने छे। मनोरंजन। संगीत सांभळवा चलचित्रों अने कार्टून जोवा तथा रमत रमवा माटे पण कॉम्प्यूटरनो उपयोग थाय छे। कॉम्प्यूटरनी मददथी संगीत पण रची शकाय छे। कॉम्प्यूटरनो उपयोग। तमे जाणो छो तेम जीवनना लगभग बधा ज क्षेत्रोमां कॉम्प्यूटरनो उपयोग थाय छे। शैक्षणिक संस्थाओ बैंक ऑफिस हॉस्पिटल सरकारी कचेरी वैज्ञानिक संशोधन औद्योगिक क्षेत्र अने बीजा अनेक क्षेत्रे कॉम्प्यूटरनो उपयोग थाय छे। चालो आपणे विविध क्षेत्रोमां कॉम्प्यूटरनो उपयोग जोईए। हवामानની આગાહી। वायुशास्त्रीय सुपर कॉम्प्यूटरनी મદદથી હવામાનની આગાહી કરે છે। દુનિયાભરમાંથી ભેગી કરેલી હવામાન વિશેની માહિતી કમ્પ્યુટરમાં સ્ટોર કરવામાં આવે છે। તાપમાન હવાનું દબાણ હવામાં ભેજનું પ્રમાણ વગેરે જટિલ ગણતરી ઝડપી અને ચોકસાઈપૂર્વક કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। ડેસ્કટોપ પબ્લિશિંગ। ડેસ્કટોપ પબ્લિશિંગમાં કોમ્પ્યુટર ખૂબ ઉપયોગી થાય છે। DTP સોફ્ટવેરની મદદથી પત્રો અહેવાલો પુસ્તકો સામયિક છાપા અને બીજા ઘણા દસ્તાવેજોની ડિઝાઇન કરીને તેમને છાપવા માટે કોમ્પ્યુટરનો વ્યાપક ઉપયોગ થાય છે। DTP સોફ્ટવેર વડે વિવિધ ફોન્ટ સાઇઝ અને ફોન્ટ સ્ટાઇલમાં શીર્ષક હેડર ફૂટ અને ફૂટર વગેરે ફોર્મેટ કરી શકાય છે। DTP સોફ્ટવેર વડે દસ્તાવેજોનો લેઆઉટ તૈયાર કરવામાં સરળતા રહે છે। ઉત્પાદન। માલનું ઉત્પાદન કરતી કંપનીઓ કોમ્પ્યુટર આધારિત ટેકનોલોજીનો ઉપયોગ કરે છે। વિમાન કાર TV વોશિંગ મશીન તથા અન્ય ઇલેક્ટ્રોનિક સાધનોની ડિઝાઇન તથા ઉત્પાદન માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। રોબોટ અને કન્વેયરનો ઉપયોગ માલની હેરફેર માટે થાય છે। એસેમ્બલી લાઇન કાર્યોમાં સ્વયં સંચાલિત માલ વાહન સિસ્ટમ પ્રચલિત છે। કોમ્પ્યુટરનો ઉપયોગ ખરીદી વેચાણ તેમજ સ્ટોકનો હિસાબો રાખવા માટે પણ થાય છે। બેન્કિંગ। બેંકમાં કોમ્પ્યુટરનો ઉપયોગ ઓનલાઈન બેન્કિંગ ખાતાની જાળવણી સ્ટેટમેન્ટ તૈયાર કરવા વ્યાજની ગણતરી કરવા લેમૂકનો હિસાબ રાખવા વગેરે કામો માટે થાય છે। ATM ઓટોમેટેડ ટેલર મશીન સુવિધા દ્વારા ખાતેદારો બેંક બંધ થયા પછી પણ પૈસા ઉપાડી શકે છે। એરપોર્ટ પર ટિકિટના આરક્ષણ તથા ટિકિટ રદ કરવા માટે કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। એરપોર્ટ પર ફ્લાઇટના આવવા જવાના સમયની માહિતી પણ કોમ્પ્યુટર દ્વારા દર્શાવાય છે। વિમાન ચાલકો ઉડાન ઉડ્ડયન તથા ઉતરાણ માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરે છે। રેલવે સ્ટેશન। દેશમાંના મોટાભાગના રેલવે સ્ટેશનો ઉપયોગથી જોડાવા આવ્યા છે। ટિકિટો ખરીદવા અને રદ કરવા માટે કોમ્પ્યુટર વપરાય છે। કેટલાક રેલવે સિગ્નલનું નિયંત્રણ પણ કોમ્પ્યુટર દ્વારા થાય છે। અન્ય ઉપયોગો। શિક્ષણ, મકાનની રૂપરેખા તૈયાર કરવા, એન્જિનિયરિંગ, એનિમેશન, ગ્રંથાલય, વૈજ્ઞાનિક સંશોધન, સ્પેસ ટેકનોલોજી, સંરક્ષણ ટેકનોલોજી, ઈમેલ મોકલવા મેળવવા, ઇન્ટરનેટ દ્વારા માહિતી મેળવવી વગેરે ક્ષેત્રોમાં કોમ્પ્યુટરનો ઉપયોગ થાય છે। કોમ્પ્યુટર પેઢીનો ઇતિહાસ।
કોમ્પ્યુટર બનાવવા માટેની ટેકનોલોજીના આધારે કોમ્પ્યુટરનું અલગ અલગ પેઢીઓમાં વર્ગીકરણ કરી શકાય છે. ચાલો આપણે કોમ્પ્યુટરની પેઢીઓ વિશે ટૂંકમાં શીખીએ. પહેલું છે પહેલી પેઢીનું કોમ્પ્યુટર. ઈસવીસન 1920ની આસપાસની ઇલેક્ટ્રોનિકલ સાધન વેક્યુમ ટ્યુબની શોધ થઈ. આ ટ્યુબમાં ઉપયોગથી ગણતરીની ઝડપ ખૂબ વધી. વેક્યુમ ટ્યુબ કદમાં ખૂબ મોટી હતી, અતિશય ગરમી પેદા કરતી અને તેનું આયુષ્ય ઓછું હતું. બીજા વિશ્વયુદ્ધ અગાઉ કોનરાડ ઝુઝ નામના એક જર્મન એન્જિનિયરિંગે વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરીને એક ઇલેક્ટ્રોનિક કેલ્ક્યુલેશન મશીન બનાવ્યું. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન કોલોસસ નામનું એક ખાસ મશીન ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવ્યું. જર્મન સેનાના વાયરલેસ સંદેશાના કોડ શોધવા માટે તેનો ઉપયોગ થતો હતો. ઈસવીસન 1945માં જેપી એક્ટ અને જોની મોકલી નામના બે અમેરિકન એન્જિનિયરોએ વેક્યુમ ટ્યુબના ઉપયોગ દ્વારા ENIAC એનિયાક બનાવ્યું. આ સૌપ્રથમ ઇલેક્ટ્રોનિક કેલ્ક્યુલેટિંગ મશીન હતું. એનિયાક માત્ર ગણતરી કરી શકતું હોવાથી તે કમ્પ્યુટર તરીકે જાણીતું થયું. એનિયાકનું કદ અતિ વિશાળ હોવાથી તે એક આખા ખંડ જેટલી જગ્યા રોકતું હતું. તેમાં 18,000 જેટલું વેક્યુમ ટ્યુબ ગોઠવવામાં આવતી અને વીજળી પણ ખૂબ વપરાતી, પરંતુ ગણતરી કરવાની તેની ઝડપ આશ્ચર્યકારક હતી. એની આંખ 1 સેકન્ડમાં 5,000 જેટલા સરવાળા અને 500 જેટલા બે રકમના ગુણાકાર કરી શકતું. વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરનાર એનિયાક જેવા કમ્પ્યુટર પહેલી પેઢીના કમ્પ્યુટર તરીકે ઓળખાય છે. આ કમ્પ્યુટર ખૂબ મોટા હોવા છતાં આજના નાનકડા પામ ટોપ કમ્પ્યુટર જેવા કાર્યક્ષમ ન હતા. બીજી પેઢીનું કોમ્પ્યુટર. ઈસવીસન 1948માં વિલિયમ શોકલીએ ટ્રાન્ઝિસ્ટરની શોધ કરી. કોમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબની સ્થાન ટ્રાન્ઝિસ્ટરે લીધું. વેક્યુમ ટ્યુબ કરતાં ટ્રાન્ઝિસ્ટર 200 ગણું નાનું હતું. તેમાં વીજળી પણ ઓછી વપરાતી. પહેલી પેઢીના કમ્પ્યુટર કરતાં બીજી પેઢીના કોમ્પ્યુટરની પ્રક્રિયા એટલે કે પ્રોસેસિંગની ઝડપ પણ વધારે હતી. ત્રીજું છે ત્રીજી પેઢીનું કોમ્પ્યુટર. ઈસવીસન 1958માં જેક કિલ્બીએ ચિપની શોધ કરી. તેને એકસાથે ઘણા ટ્રાન્ઝિસ્ટર અને અન્ય ઇલેક્ટ્રોનિક ઘટકોને એક જ ચિપ પર ચિપકાવ્યા. આ ચિપને ઇન્ટિગ્રેટેડ સર્કિટ IC કહે છે. આજે એક નાનકડી ચિપ પર હજારો ટ્રાન્ઝિસ્ટર અને બીજા ઇલેક્ટ્રોનિક ઘટકોને એકસાથે બેસાડીને જોડવામાં આવે છે. આથી ત્રીજી પેઢીના કપડાં ઘણા સસ્તા, કદમાં નાના અને તેમની પ્રક્રિયાની ઝડપ ખાસી વધારે હતી. ચોથી પેઢીના કમ્પ્યુટર હાલના વપરાતા મોટાભાગના ચોથી પેઢીના છે. VLSI વેરી લાર્જ સ્કેલ ઇન્ટિગ્રેટેડ ટેકનોલોજીના પરિણામે એક નાનકડી ચિપ પર લાખોની સંખ્યામાં ઇલેક્ટ્રોનિક ઘટાડો બેસાડી શકાય છે. આ નાનકડી ચિપને માઇક્રોપ્રોસેસર ચિપ કહે છે. માઇક્રોપ્રોસેસર ચિપ કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. માઇક્રોપ્રોસેસર ચિપની શોધ ઈસવીસન 1969માં ટેડ હોફ દ્વારા થઈ હતી. આજના પર્સનલ કોમ્પ્યુટર, લેપટોપ કોમ્પ્યુટર, પામ ટોપ કોમ્પ્યુટર, સુપર કોમ્પ્યુટર્સ અને મેઇન ફ્રેમ કોમ્પ્યુટર્સના માઇક્રોપ્રોસેસર ચિપનો ઉપયોગ કરવામાં આવે છે. પાંચમી પેઢીના કોમ્પ્યુટર. આજે કૃત્રિમ બુદ્ધિ આધારિત કોમ્પ્યુટર વિકસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જેની મદદથી આપણે જે લખીએ તે કોમ્પ્યુટર વાંચી શકે, બોલી શકે અને આપણી જ જરૂર પ્રમાણે પ્રોગ્રામમાં ફેરફાર કરી શકે. આને માટે ચિપ પર લાખોની સંખ્યામાં ઇલેક્ટ્રોનિક ઘટકોની જરૂર પડશે. તો અહીં જ આપણું પહેલું ચેપ્ટર પૂરું થાય છે. મળશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.